જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધાય મજામાં છો ને? આશા કરું છું કે બધાય મજામાં હશો. તો ભક્તો, જે કોઈ મારી ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. તો જો આપણે જે કુર્તો બનાવ્યો તો આપણે આગલા વિડીયોમાં, તો આપણે એના ઉપરની કોટી બનાવીશું. તો આપણે બ્લુ કલરમાં કુર્તો બનાવ્યો તો આપણે આ બીજા અલગ કલરની આપણે કોટી બનાવીશું, બરાબર? આ પિંક કલર, ગુલાબી કલરની. તો ચાલો હું તમને માપ સાઈઝ બતાવી દઉં કોટીનું. તો આપણે એની લંબાઈ લેવાની છે. આપણે અહીંયાથી થોડું કટ કરી દઈશું અને આપણે એની લંબાઈ લેવાની છે 9.5 ઇંચ જેટલી. તો હું 9.5 ઇંચ ઉપર માર્ક કરીશ. પછી આપણે અહીંયાથી બાઈનું લેશું. અહીંયાથી 5 ઇંચ જેવું લેશું, બરાબર? પછી આપણે અહીંયાથી પણ 5.5 જેવું લેશું. અહીંયાથી આપણે શોલ્ડર લેવાનો છે. શોલ્ડર 2.5 ઇંચ જેવું લઈશું. આપણે આમ તીરછો કરવાનો છે લીટો, બરાબર? આપણે ગળું લેશું 1.25 ઇંચ જેવું લેશું. આની ગોળાઈ આપી દઈશું ગળાની. અને આવી રીતના સરખું આપણે ડ્રો કરી લઈશું. આમાં તમારે અસ્તર મૂકવું હોય તો તમે અસ્તર આમાં મૂકી શકો છો, બરાબર? હવે આ હું કટ કરી લઉં છું, બરાબર? કટ કરીને બતાવું તમને. તો જો ભક્તો, મેં આ રીતના કટિંગ કરી લીધું છે અને અસ્તર પણ આવી રીતના કટિંગ કરી લીધા છે અને વચમાંથી કટ લગાવી દીધો છે, બરાબર? તો હવે છે ને આપણે અસ્તર સાથે આને જોઈન્ટ કરવાનું છે. તો આને આપણે અંદરથી પહેલાં ઉપર સિલાઈ લગાવીશું. આવી રીતના આખામાં ફરતી સિલાઈ લગાવીશું. અહીંયાથી આપણે ઓપન ખુલ્લો ભાગ રાખવાનો છે અને પલટાઈ દેવાનું છે, બરાબર? જો અહીંયાથી સિલાઈ લગાવવાની છે, આપણે અહીંયાથી ફરતી લગાવવાની છે અને સિલાઈ લગાવીને પછી નાના નાના કટ લગાવીશું આપણે અને અહીંયાથી પલટાઈ દઈશું. તો આ ચારે ભાગ અસ્તર સાથે આવી રીતના હું જોઈન્ટ કરી દઉં છું, બરાબર? જોઈન્ટ કરીને હું તમને પછી બતાવું છું. તો જો ભક્તો, મેં અસ્તર સાથે આને અટેચ કરી લીધું છે, બરાબર? અને આવી રીતના સિલાઈ લગાવી દીધી છે. અહીંયા ભાગ આ ઓપન રાખ્યો છે આપણે ખુલ્લો. હવે અહીંયાથી આપણે છે ને અહીંયા નાના નાના કટ મેં લગાવ્યા છે, અહીંયાથી ગળાના શેપમાં અને અહીંયા પણ. તો હવે આને છે ને આપણે આમ પલટાઈ દઈશું. આને આવી રીતના પલટાઈ દેવાનું છે એટલે સિલાઈ જે આપણી છે તો અંદર જતી રહે, બહાર દેખાય નહીં. બિલકુલ આના ખૂણા પણ આપણે સરખા કરી લેવાના છે. તમારી પાસે કોઈ પેન્સિલ હોય કાં પેન હોય તો એનાથી પણ આ ખૂણા સરખા કાઢી લેવા તમારે. આપણે આની મદદથી આપણે ખૂણા સરખા કરી લઈશું. તો આ ખૂબ જ ઝડપી બની જાય છે અને બહુ જ સરસ લાગે છે આ કોટી. જો આપણે આવી રીતના ખૂણા કાઢી લીધા છે, બરાબર?
હવે આ ખુલ્લો ભાગ છે એને આવી રીતના અંદરની સાઈડમાં વાળીને સિલાઈ લગાવી દઈશું ઉપર. આપણે સરખો કરીને અંદરની સાઈડમાં જવા દેવાનું અને પછી આપણે સિલાઈ લગાવી દેવાની અહીંયાથી. બરાબર, તો આપણી આ સિલાઈ લાગી ગઈ. તો એવા મેં બધા જ 4 જે ભાગ છે આગળ પાછળના, તો એવા મેં 4 ભાગ આવી રીતના કમ્પ્લીટ કરી દીધા છે. બરાબર, તો આપણે આવી રીતના લુક આવશે આ કોટીનું. હવે આને છે ને આપણે શું કરશું, મારી પાસે આ દોરી છે તો એને હું અહીંયાથી આવી રીતના લગાવીશ. આ લેસ પટ્ટી છે તો એને આવી રીતના અંદરની સાઈડમાં થોડી અંદર થોડી બહાર એવી રીતના સિલાઈ મારી દેવાની છે. આવી રીતના બહુ મોટી નથી રાખવાની, નાની. અહીંયા સુધી નીચેની સાઈડમાં પણ અહીંયાથી સિલાઈ લગાવી દઈશ. બરાબર, તો અહીંયાથી હું તમને સિલાઈ લગાવીને આ દોરી લગાવીને બતાવું છું. પછી આપણે આ એક છે એક લેસ, તો એને પણ આપણે અહીંયા ડેકોરેશન કરશું. અહીંયા બાયની સાઈડમાં આપણે ઉપરથી આવી રીતના લગાવવાની છે, તો એ પણ લગાવી દઈશું આપણે. અને અહીંયા આગળના ભાગમાં પણ આ લેસ આ પટ્ટી લગાવીશું આપણે, અને પછી આ જોઈન્ટ કરશું. બરાબર, તો હું આટલું કરીને હું તમને બતાવું છું. તો જો ભક્તો, મેં છે ને આ લેસ લગાવી દીધી છે અને અહીંયા લેસ લગાવી છે, અહીંયા પણ લગાવી દીધી છે અને જોઈન્ટ કરી દીધું છે. બરાબર, અને આની સાથે જોઈન્ટ કરી દીધું છે, શોલ્ડર જોઈન્ટ કર્યા છે અને પછી મેં લેસ લગાવી. અને હવે આ મેં જો અંદરની સાઈડમાં મેં સિલાઈ લગાવી દીધી છે, અને અંદરની સાઈડમાં સિલાઈ લગાવીને આ ખૂણાનો ભાગ આ ખુલ્લો રાખ્યો છે, કેમ કે આપણે અહીંયા કટ રાખવાના હોય છે, કેમ કે આ કોટી પહેરાઈએ એટલે કટો હોવા પડે. બરાબર, તો અહીંયા કટ રાખ્યું છે, અહીંયા પણ કટ રાખ્યું છે સાઈડમાં. તો હવે છે ને આપણે કોલર લગાવીશું અને અહીંયા એક આ રીતનું આપણે ડેકોરેશન કરશું, આ ગીચો મૂકશું. બરાબર, એટલે બિલકુલ નાનું એવું કાપડ લીધું છે મેં અને એક ત્રિકોણ રાખીને અને એને સિલાઈ લગાવી દીધી છે. હવે એ પણ આપણે અહીંયા સાઈડમાં જોઈન્ટ કરશું. બરાબર, તો આપણે આમ જ્યારે કીચું હોય એવો લુક આવે છે. બરાબર, અહીંયા આપણે જોઈન્ટ કરશું અને અહીંયા નાના નાના સ્ટોન લગાવીશું આપણે. અને આ મેં કોલર બનાવ્યું છે, તો કોલર પણ મેં રેડી કર્યું છે. તો કોલરને છે ને આ પટ્ટી આવી રીતના કટિંગ કરી છે અને આની સાથે જોઈન્ટ કરીને સિલાઈ લગાવીને અને પછી આને છે ને આવી રીતના આપણે આમ પલટાઈ દઈશું. આવી રીતના પલટાઈ દીધું. બરાબર, તો આવી રીતના પલટાઈને 2 ભાગ મેં આવી રીતના રેડી કર્યા છે એક સાઈડ. અને આને છે ને આપણે પહેલાં ઉપરથી સિલાઈ લગાવીશું. આ કોલરને આપણે અહીંયા ઉપરથી લગાવીશું, આટલેથી જોઈન્ટ કરશું અને પાછળની સાઈડ સુધી જોઈન્ટ કરવાનું છે. બરાબર, પછી અંદરની સાઈડમાં આવી રીતના અંદરની સાઈડમાં લગાવીશું. બરાબર, પહેલાં ઉપરની સાઈડમાં સિલાઈ લગાવીને પછી આપણે અંદરની સાઈડમાં આમ પટાઈને અને અંદરની સાઈડમાં આવી રીતના સિલાઈ લગાવવાની છે. તો આપણું કોલર આવી રીતના જોઈન્ટ થઈ જશે. બરાબર, તો હું તમને આ લગાવીને બતાવું છું. તો આપણી આ કોટી આવી રીતના બનીને રેડી થઈ ગઈ છે, કમ્પ્લીટ છે બિલકુલ. બરાબર, તો આપણે કોલર અટેચ કરી દીધું છે અને અહીંયા આ પણ આપણે જે કીચાનો લુક આવે છે તો એ પણ આપણે લગાવી દીધું છે. તો આવી રીતના આપણી કોટી બનીને કમ્પ્લીટ છે. બરાબર, તો આપણે કુર્તો પહેરાયો હોય તો એના ઉપર આ કોટી આપણે ઉપર પહેરાઈ શકીએ. બરાબર, અને પછી આની આપણે પાગ નથી બનાવતા, એની ટોપી જ બનાવી દઈશું, નેતા ટોપી, નેતાજી ટોપી. તો એ જ આપણે બનાવવાની છે. તો હું તમને આ પહેરાઈને આ વાઘા પહેરાઈને દર્શનનો વિડીયો પણ હું તમને જરૂરથી બતાવીશ. બરાબર, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય સ્વામિનારાયણ.